11th કેમિસ્ટ્રીમાં આજે આપણે ન્યૂ ચેપ્ટર પ્રકરણ નંબર 5 દ્રવ્યની અવસ્થા. આ કુલ ભારાંક છે આ ચેપ્ટરનો 6 માર્કનો છે. મિત્રો જી અને નીટની એક્ઝામની આપણે વાત કરવામાં આવે 1 થી 2 એમસીક્યુ છે એ આ ચેપ્ટરમાંથી પૂછાતા હોય છે. આ ચેપ્ટરમાં મિત્રો આપણે અભ્યાસ કરવાના છીએ જેમ કે આંતરઆણ્વીય આકર્ષણ બળ, જેમાં આપણે વાન્ડરવાલ્સ બળના 5 પ્રકારો, એવી રીતે વાયુમય અવસ્થા અને તેને લગતા વાયુના નિયમો, આદર્શ વાયુ સમીકરણ અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ વાયુનું પ્રવાહીકરણ અને ફાઇનલી પ્રવાહી અવસ્થા. મિત્રો આ ચેપ્ટરમાં આપણે વાયુ અને પ્રવાહી અવસ્થાની આપણે વાત કરીશું. ઘન અવસ્થાથી તમારે 12th સાયન્સમાં અભ્યાસ કરવાનો છે. મિત્રો આપણે જોઈએ કે દ્રવ્ય એટલે શું. જે વસ્તુ જગ્યા રોકે છે અને દળ ધરાવે છે તેને આપણે દ્રવ્ય કહેવામાં આવે છે. આપણી આસપાસ રહેલી વસ્તુઓ જેવી કે બુક, પેન, પેન્સિલ, પાણી, હવા, ચશ્મા, બાઇક અને કાર. મિત્રો આપણે જોઈએ છીએ કે તે જગ્યા રોકે છે અને દળ ધરાવતી હોય છે. એવી રીતે આપણા ફેવરિટ બટેકા ભૂંગળા, સમોસા અને આઈસ્ક્રીમની વાત કરીએ, તે પણ કંઈક લિમિટેડ સોર્સમાં છે અને જગ્યા રોકતા હોય છે, એટલા માટે તે દ્રવ્ય છે. પરંતુ મિત્રો ઇમ્પોર્ટન્સ એ છે કે તાપમાન અને વિદ્યુત પ્રવાહ, ઇલેક્ટ્રિસિટી, તે એક પ્રકારના જગ્યા રોકતા હોતા નથી, દળ પણ ધરાવતા હોતા નથી, એટલા માટે આપણે એને દ્રવ્ય નહીં ગણીએ. તો આ થયું મિત્રો કે દ્રવ્ય એટલે શું. જે જગ્યા રોકે છે અને દળ ધરાવે છે એના આપણે અલગ અલગ એક્ઝામ્પલ જોયા. ત્યાર પછી મિત્રો આપણે નેક્સ્ટ જોઈએ એવું તાપમાન કે જ્યારે દ્રવ્યની 3 અવસ્થાઓ વચ્ચે સંતુલન સ્થપાયેલું હોય, એવા તાપમાનને આપણે ત્રિબિંદુ કહેવામાં આવે છે. આપણે એક્ઝામ્પલ જોઈએ. 0.01 ડિગ્રી સેલ્સિયસ તાપમાને અને 4.58 mm દબાણે પાણીની જે 3 અવસ્થાઓ છે એ વચ્ચે સંતુલન સ્થપાયેલું હોય છે. બરાબર. પાણીની જે અવસ્થા છે, બરાબર, આપણે ખ્યાલ છે કે ઘન અવસ્થામાં બરફ, એવી રીતે પ્રવાહીમાં પાણી, એવી રીતે તાપમાન વધારવામાં આવે તો તે વરાળમાં રૂપાંતરણ પામતું હોય છે. તો આ 3 વચ્ચે 0.01 ડિગ્રી સેલ્સિયસ અને 4.58 mm દબાણે સંતુલન છે એ સ્થપાયેલું હોય છે. હવે મિત્રો આપણે વાત કરીએ તો દ્રવ્યની અવસ્થાઓ છે અલગ અલગ હોય છે. સૌથી પહેલા આપણે જોઈએ તો ઘન અવસ્થા, પ્રવાહી અવસ્થા, વાયુમય અવસ્થા અને ફાઇનલી આ 3 અવસ્થાઓ છે આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્સ હોય છે. અને ચોથી આપણે જોઈએ તો બોઝ, આઇન્સ્ટાઇન, કન્ડેન્સેટ અને પ્લાઝમા અવસ્થા. તો સૌથી પહેલા આપણે ઘન અવસ્થા વિશે જોઈએ. ઘન પદાર્થના ગુણધર્મો. ઘન પદાર્થ છે એ ચોક્કસ કદ ધરાવતું હોય છે, તેને ચોક્કસ આકાર હોય છે અને સપાટી પૂરી પાડે અને ચોક્કસ દળ છે એ ધરાવતું હોય છે. અને અણુ પરમાણુઓની જે ગોઠવણીનો જે ક્રમ હોય છે તે નિશ્ચિત અને ચોક્કસ હોય છે. અહીં તમને આકૃતિમાં દર્શાવ્યું છે કે દરેક ઘન પદાર્થ તમે જુઓ તો એક પ્રકારના નિશ્ચિત આકાર ધરાવતા હોય છે અને નિશ્ચિત કદ પણ છે. સાથે સાથે તેની ગોઠવણી તમે જુઓ તો એક લાઇનમાં પરમાણુઓ છે દરેક ગોઠવાયેલા છે. એવી રીતે આડી લાઈન તમે જુઓ, ઊભી લાઈન જુઓ, અને પરમાણુઓ જે વચ્ચે આકર્ષણ બળ જે છે એ ખૂબ જ વધારે છે અને અંતર છે એ ખૂબ જ ઓછું હોય છે. ત્યાર પછી મિત્રો આપણે જોઈએ કે તેમાં જે આંતરઆણ્વીય આકર્ષણ બળ ખૂબ જ પ્રબળ હોય, તેની વચ્ચે જગ્યા ન હોવાથી તેમાં આકર્ષણ બળ છે ખૂબ જ પ્રબળ હોય છે. આકર્ષણ બળ ખૂબ જ પ્રબળ હોય, દરેક પરમાણુઓ છે નજીક ગોઠવાયેલા હોય, એટલા માટે તેની ઘનતા છે ખૂબ જ વધુ હોય. અદબનીય સ્વભાવ, જેને આપણે દબાવી શકતા નથી. એવી રીતે ઉષ્મીય પ્રસરણ છે ખૂબ જ ઓછું હોય છે. આપણને ખ્યાલ છે કે લોખંડ, એવી રીતે બરફનું પ્રવાહીમાં રૂપાંતરણ થાય પરંતુ તે વાયુમાં રૂપાંતરણ છે એ ઓછો થતો હોય છે. એવી રીતે લોખંડ પણ તેનું ઉષ્મીય પ્રસરણ છે એ ખૂબ જ ઓછું હોય છે. ત્યાર પછી મિત્રો આપણે નેક્સ્ટ પ્રવાહી પદાર્થના ગુણધર્મો જોઈએ. પ્રવાહી અવસ્થા, તેને પણ ચોક્કસ કદ હોય છે, દળ હોય છે, પરંતુ તેના જે આકાર હોય છે એ ચોક્કસ હોતા નથી. આપણે પાણીની વાત કરીએ, તેને કોઈ પણ પાત્રમાં ભરવામાં આવે તો તે ચોક્કસ કદ ધરાવતું હોય છે, 1 લીટર, 2 લીટર, પરંતુ તેનો આકાર છે ફિક્સ નથી હોતો. તેને કોઈ પણ આકારમાં આપણે કોઈ પણ પાત્રમાં તેને આપણે નાખવામાં આવે તો તે આકાર છે એ ધારણ કરતું હોય છે. ત્યાર પછી મિત્રો આપણે જોઈએ તો અણુ પરમાણુઓની ગોઠવણી છે એ ઘન કરતાં થોડીક અનિયમિત હોય છે.
મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો કે ઘન પદાર્થની આપણે વાત કરીએ તો ઘન પદાર્થમાં તમે જુઓ તો નિશ્ચિત દરેક પરમાણુઓ છે એની વચ્ચે જગ્યા પણ હોતી નથી અને ગોઠવણી છે વ્યવસ્થિત રીતે હોય છે. જ્યારે પાણીમાં તમે જુઓ તો થોડો ગેપ પણ જોવા મળે છે અને એની ગોઠવણી છે અનિયમિત હોય છે. એક પરમાણુ ઉપર તો એક પરમાણુ આવી રીતે ક્રોસમાં નીચે હોય છે. એવી રીતે અણુ અને પરમાણુઓ વચ્ચે આંતરઆણવીય આકર્ષણ છે એ પ્રમાણમાં ખૂબ જ થોડુંક ઓછું હોય છે. એવી રીતે એની ઘનતા છે, હવે અણુ પરમાણુઓ છે થોડાક દૂર દૂર ગોઠવાયેલા છે એટલા માટે એની ઘનતા પણ શું છે, મધ્યમ કન્ડિશનમાં છે, મીડિયમ છે. થોડા પ્રમાણમાં દબનીય સ્વભાવ છે એ ધરાવે છે. એવી રીતે એની અસ્તવ્યસ્ત ગતિ હોય છે અને એની ગતિ ઉર્જા છે એ પણ શું હોય છે, ઓછી હોય છે. અને ઉષ્મીય પ્રસરણ છે તે મધ્યમ સ્તરનું છે. મિત્રો આપણે એક્ઝામ્પલ જોઈએ પાણી, બ્રોમિન, આપણને ખ્યાલ છે કે બ્રોમિન છે લિક્વિડ સ્ટેટમાં હોય છે અને બેન્ઝીન વગેરે જે લિક્વિડ સ્ટેટમાં છે, પ્રવાહી સ્ટેટમાં છે, તો આપણે કહી શકાય કે તેમાં પરમાણુઓ છે તેનું કદ છે ફિક્સ હોય છે પરંતુ આકાર છે ફિક્સ હોતો નથી. પરમાણુઓ વચ્ચે થોડુંક આકર્ષણ બળ છે એ રહેલું હોય છે પરંતુ ઘન કરતાં ઓછું અને અંતર તમે જુઓ તો ઘન કરતાં થોડુંક વધારે હોય છે. ત્યાર પછી મિત્રો આપણે નેક્સ્ટ જોઈએ કે વાયુ પદાર્થના ગુણધર્મો. આપણને ખ્યાલ છે વાયુમય અવસ્થા. મિત્રો વાયુમય અવસ્થા છે એ ચોક્કસ દળ ધરાવે પરંતુ તેના કદ, આકાર કે એની જે સપાટી છે એ ચોક્કસ હોતી નથી. આપણને ખ્યાલ છે કે આજુબાજુ પણ વાયુ છે એ રહેલા છે, ઓક્સિજન, નાઇટ્રોજન, પરંતુ આપણને દેખાતા પણ નથી કારણ કે તે અસ્તવ્યસ્ત ગતિ કરતા હોય છે, તેનો કદ, આકાર ચોક્કસ હોતા નથી. મિત્રો આપણે અણુ પરમાણુઓની ગોઠવણીની વાત કરવામાં આવે તો સૌથી વધુ અનિયમિત હોય છે. એક પરમાણુ આ પાત્રના બીજા ખૂણામાં હોય તો એક પરમાણુ છે એ નીચે હોય, એટલે કે બંને વચ્ચે આકર્ષણ બળ જે છે, આણ્વીય આકર્ષણ બળ જે છે એ ખૂબ જ ઓછું હોય છે. કારણ કે આણ્વીય અંતર તમે જુઓ તો મિત્રો ખૂબ જ વધારે છે. આ બંને વચ્ચેનું તમે ડિસ્ટન્સ જુઓ તો ખૂબ જ વધારે હોવાથી તેનું આકર્ષણ બળ છે એ પણ ખૂબ જ ઓછું હોય છે. હવે ઘનતા છે, આકર્ષણ બળ ખૂબ જ પરમાણુઓ છે અસ્તવ્યસ્ત રીતે છે એટલા માટે તેની ઘનતા પણ છે એ ખૂબ જ ઓછી હોય છે. દબનીય સ્વભાવ. મિત્રો આપણને ખ્યાલ છે કે વાયુને આપણે દબાણ છે આપી શકાય છે અને તેને અલગ અલગ ફોર્મમાં તેને કન્વર્ટ કરી શકાય છે. ત્યાર પછી મિત્રો આપણે જોઈએ તો વધુ ગતિ ઉર્જાને કારણે તે ખૂબ જ અસ્તવ્યસ્ત ગતિ કરતા હોય છે. એવી રીતે એનું ઉષ્મીય પ્રસરણ છે એ ખૂબ જ વધુ હોય છે. ત્યાર પછી આપણે એક્ઝામ્પલ જોઈએ કે આજુબાજુ રહેલી આપણી હવા કે જેને આપણે શ્વાસમાં ઉપયોગી કરીએ છીએ, એવી રીતે આર્ગોન વાયુ, તમે કોઈ પણ વાયુના એક્ઝામ્પલ છે એ લઈ શકો છો. ત્યાર પછી મિત્રો પ્લાઝમા. પ્લાઝમા છે એ વાયુ અવસ્થામાં રહેલા અણુને પુષ્કળ ગરમી આપતા ધન આયન અને ઋણ ભારિત ઇલેક્ટ્રોનનું મિશ્રણ મળે છે. તેને પ્લાઝમા અવસ્થા કહેવામાં આવે છે. મિત્રો આપણે એક્ઝામ્પલ જોઈએ, સૂર્ય અને બીજા અમુક તારાઓમાં ઊંચા તાપમાને આ અવસ્થા છે એ જોવા મળે છે. મિત્રો પ્લાઝમા અવસ્થા ક્યારે ઉત્પન્ન થાય તો કે ખૂબ જ ઊંચા તાપમાને આ અવસ્થા છે એ ઉત્પન્ન થતી હોય છે. અહીં તમે એક્ઝામ્પલ જોઈ રહ્યા છો કે સૂર્ય, એવી રીતે અહીં તમે વીજળી જેવો સ્વરૂપ છે અહીંયા તમે જોઈ રહ્યા છો કે જેમાં ધન આયન અને નેગેટિવ, પોઝિટિવ અને નેગેટિવ ઇલેક્ટ્રોનનું મિશ્રણ મળે છે જેને આપણે પ્લાઝમા અવસ્થા કહેવામાં આવે છે. અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કે આ અવસ્થા છે ઊંચા તાપમાને ઉત્પન્ન થતી હોય છે. હવે મિત્રો આપણે જોઈએ નેક્સ્ટ બોઝ-આઇન્સ્ટાઇન કન્ડેન્સેટ. વાયુની સુપર ફ્લુઇડ અવસ્થા કે જે તેના પરમાણુઓ 0 કેલ્વિનની નજીક ઠંડુ પાડવાથી ઉત્પન્ન થાય છે. મિત્રો અહીં 0 કેલ્વિનની વાત કરવામાં આવી છે એટલે કે -273, એટલે કે આપણે કહી શકાય કે ખૂબ જ વધારે ઠંડુ પાડવામાં આવે. જ્યારે પણ ઠંડુ પાડવામાં આવે બરાબર ત્યારે આ અવસ્થા છે ઉત્પન્ન કરવામાં આવે છે. આમ મિત્રો આપણે જોઈ કે દ્રવ્યની જે 5 અવસ્થાઓ છે એમાંથી મુખ્ય 3 અવસ્થાઓ ઘન, પ્રવાહી, વાયુ, એવી રીતે પ્લાઝમા અને બોઝ-આઇન્સ્ટાઇન કન્ડેન્સેટ. ત્યાર પછી મિત્રો આપણે નેક્સ્ટ જોઈએ તાપમાનમાં ફેરફાર કરવાથી
હવે ફ્રેન્ડ્સ આપણે તાપમાનમાં ફેરફાર કરવાથી એક બીજી અવસ્થા છે તેને આપણે રૂપાંતરણ કન્વર્ટ કરી શકાય છે ઘનમાંથી પ્રવાહી, પ્રવાહીમાંથી વાયુ. હવે ફ્રેન્ડ્સ આપણે જોઈએ તો ઘનમાંથી પ્રવાહીમાં રૂપાંતરણ કરવામાં આવે, જ્યારે પણ ઘનને ગરમ કરવામાં આવે ત્યારે તેનું ઘનમાંથી પ્રવાહીમાં રૂપાંતરણ પામતું હોય છે, તો તેને આપણે એક પ્રકારનું પિઘલન કહેવામાં આવે છે. એવી રીતે પ્રવાહીમાંથી વાયુમાં જ્યારે રૂપાંતરણ કરવામાં આવે કે જ્યારે તેને ગરમ કરવામાં આવશે પ્રવાહીને, ત્યારે તેનું પ્રવાહીમાંથી વાયુમાં રૂપાંતરણ પામશે, તો તેને આપણે કહેવામાં આવે છે બાષ્પાયાન. શું કહેવામાં આવે છે? બાષ્પાયાન. આમ આપણે જોયું કે ઘનને ગરમ કરવામાં આવે, તાપમાન વધારવામાં આવે ત્યારે તેનું પ્રવાહીમાં રૂપાંતરણ. બરફ હોય તે ઘન પદાર્થ છે, તો તેને ગરમ કરવામાં આવે અથવા તો એમનામ તે પ્રવાહીમાં રૂપાંતરણ પામતો હોય છે, તો તેને આપણે પિઘલન કહેવામાં આવે. અને પ્રવાહીમાંથી વાયુમાં રૂપાંતરણ પામે તો તેને આપણે બાષ્પાયાન કહેવામાં આવે છે. ત્યાર પછી આપણે મિત્રો જોઈએ કે ઉલટી પ્રોસેસ, કે જ્યારે વાયુમાંથી પ્રવાહીમાં રૂપાંતરણ ક્યારે થાય? તો કે ત્યારે તેને ઠંડુ પાડવામાં આવે. હવે ઠંડુ પાડવામાં આવે ત્યારે વાયુનું પ્રવાહીમાં રૂપાંતરણ પામે તો તેને આપણે મિત્રો કહેવામાં આવે છે ઠારણ. એવી રીતે પ્રવાહીમાંથી ઘન અવસ્થામાં રૂપાંતરણ ક્યારે પામશે? કે પ્રવાહીને આપણે પાણી હોય તેને આપણે ઠંડુ પાડીએ ત્યારે તે બરફ બની જતો હોય છે, એટલે કે પ્રવાહીમાંથી ઘનમાં રૂપાંતરણ પામે તો તેને આપણે કહેવામાં આવે છે ઘનીકરણ. આમ મિત્રો આપણે તાપમાનમાં ફેરફાર કરવાથી ઘનમાંથી પ્રવાહી, પ્રવાહીમાંથી વાયુમાં રૂપાંતરણ કરી શકીએ છીએ. હવે મિત્રો ડાયરેક્ટ આપણે ઘન અવસ્થામાંથી વાયુમાં રૂપાંતરણ કરવામાં આવે, ગેસિયસ સ્ટેટમાં રૂપાંતરણ કરવામાં આવે, તો આ જે આખી પ્રોસેસ જે છે તેને આપણે કહેવામાં આવે છે ઉધ્વપાતન. મિત્રો આપણે એક્ઝામ્પલ જોઈએ કપૂર. જ્યારે કપૂર જે છે તેને તાપમાન આપવામાં આવે તો ત્યારે તે ઘનમાંથી વાયુમાં રૂપાંતરણ પામતો હોય છે અને આખી પ્રોસેસ છે તેને આપણે ઉધ્વપાતન કહેવામાં આવે છે. એવી રીતે ડાયરેક્ટ વાયુમાંથી ઘન અવસ્થામાં રૂપાંતરણ થાય તો તેને પાછું આપણે ઘનીકરણ કહેવામાં આવે છે. આમ અહીં ફ્રેન્ડ્સ આપણે આકૃતિ પરથી કહી શકાય કે ઘન અવસ્થા છે જેમાં પરમાણુઓ છે તમે જોઈ રહ્યા છો કે ખૂબ જ નજીક ગોઠવાયેલા હોય છે, એટલા માટે તે ખૂબ જ જકડાયેલા હોય છે, નિશ્ચિત આકાર ધરાવતા હોય છે. અને ત્યાર પછી તમે અહીંયા પ્રવાહી અવસ્થા જુઓ તો પ્રવાહી અવસ્થામાં અણુઓ છે, પરમાણુઓ છે, એ બંને વચ્ચે થોડુંક ડિસ્ટન્સથી રહેલું હોય છે. અને વાયુમય અવસ્થામાં તમે જુઓ તો દરેક પરમાણુઓ છે તે અલગ અલગ અનિયમિત હોય છે, તેને કોઈ પણ પ્રકારનો ચોક્કસ આકાર હોતો નથી. આ મિત્રો આજે આપણે ઘન, પ્રવાહી અને વાયુ મુખ્યત્વે 3 અવસ્થા જોઈ, ઘન, પ્રવાહી અને વાયુ. અને એવી રીતે તાપમાનમાં ફેરફાર કરવાથી તેને આપણે એકબીજામાં કન્વર્ટ કરી શકાય છે. આ થયો મિત્રો આપણો એન્ડ ઓફ ધીસ વિડીયો. આ જે ચેનલ છે ધાર્મિક કળથિયા તેને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ સો મચ ફ્રેન્ડ્સ.